नमस्कार विद्यार्थी मित्रों, तो फरी एक वार स्वागत है तमारू आईपीएस ई लर्निंग प्रोग्राम में। बाळ मित्रों, प्रकरण 3 कॉम्प्यूटर ना गौण भागो गया लेक्चर में आपणे आ पाठनी शुरुआत करी हती, आजे आपणे एने कंटिन्यू करवानुं छे। तो गया लेक्चर में आपणे केनी वात करी हती गौण भागो में, तो के प्रिंटर, स्केनर अने स्पीकर, कॉम्प्यूटर ना गौण एटले वधारा भागो, बराबर छे, जेना विषे आपणे समझूती गया लेक्चर में मेळवी लीधी छे। तो प्रिंटर, स्केनर अने स्पीकर नी समझूती मने आशा छे के तमने समझाई गई हशे। तो आजे आपणे आगळ वात करीए बीजा गौण भागो, जेमां आपणे आजे शेनी वात करवानी छे, तो के हार्ड डिस्क, पेन ड्राइव अने सीडी डीवीडी नी, बराबर छे। तो चलो बाळ मित्रों, अहीं तमे बोर्ड पर जो हूँ जे वाँचू छू ए सरस रीते समझजो, एक वार आपणे वाँची लईए पछी एनी समझूती आपणे समझीशू। चलो बाळ मित्रों, पाना नंबर 15 तेमा तमने आप्यू छे पेलू हार्ड डिस्क। जुओ तो पेलो पॉइंट शू छे के कॉम्प्यूटर मा माहिती नो संग्रह करवा माटे हार्ड डिस्क नो उपयोग करवामा आवे छे। तमने सौ प्रथम पहला जुओ, नीचे हार्ड डिस्क नो चित्र आप्यू छे, बराबर छे। तो आ हार्ड डिस्क नो उपयोग शू छे, तो के गमे ते माहिती तमारे संग्रह करवी होय एटले पड़ी राखवी होय, बराबर छे। गमे ते माहिती नो संग्रह करवो हो तो शेमा थई शके छे, तो के हार्ड डिस्क में, बराबर। तो कॉम्प्यूटर में माहिती नो संग्रह करवा माटे हार्ड डिस्क नो उपयोग करवामां आवे छे। पछी बीजो पॉइंट शू छे के तेनो आकार लंबचोरस होय छे। तो तमे अहीं नीचे चित्र में जोई शको छो, बन्ने हार्ड डिस्क नो आकार तमने लंबचोरस आप्यो छे। त्रीजो पॉइंट, तेमा वधु प्रमाणमां माहितीनो संग्रह थई शके छे, जेथी तेने कॉम्प्यूटरनी मोटी नोटबुक कहे छे, बराबर। अहींया हार्ड डिस्कमां वधु एटले के खूब ઝાઝી માહિતીનો પણ સંગ્રહ થઈ શકે છે, માટે તેને શું કહેવામાં આવે છે, કોમ્પ્યુટરની મોટી નોટબુક કહે છે। અહીંયા તમને પ્રશ્ન પૂછાય કે કોમ્પ્યુટરની મોટી નોટબુક કોને અને શા માટે કહે છે, તો તમે શું કહેશો કે કોમ્પ્યુટરની મોટી નોટબુક હાર્ડ ડિસ્કને કહેવામાં આવે છે। કારણ તો કે તેમાં વધુ પ્રમાણમાં એટલે કે ખૂબ ઝાઝા પ્રમાણમાં માહિતીનો સંગ્રહ થઈ શકે છે, બરાબર। પછીનો પોઈન્ટ છે કે તેને સીપીયુની અંદર ફિટ કરેલી હોય છે, જેથી તેને ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક કહે છે। જુઓ બાળ મિત્રો, સીપીયુની અંદર, બરાબર છે, સીપીયુ તો બધાએ જોયું હશે, તો આ સીપીયુની અંદર હાર્ડ ડિસ્કને ફિટ કરવામાં આવે છે। અંદર ફિટ કરવામાં આવે છે એટલા માટે એને શું કહેવાય છે, તો કે ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક, બરાબર છે। અહીંયા તમને પ્રશ્ન પૂછાય કે ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક કેવી રીતે કહેવામાં આવે છે, તો કે જે તેને સીપીયુની અંદર ફિટ કરવામાં આવે છે માટે તેને ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક કહે છે। તો અહીંયા તમને પહેલું જે હાર્ડ ડિસ્કનું ચિત્ર આપ્યું છે એ ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક છે, જુઓ। તો એક સીપીયુની અંદર ફિટ કરવામાં આવે છે, પહેલા નંબરની જે હાર્ડ ડિસ્ક છે એ ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક છે। પછીનો પોઈન્ટ શું છે છેલ્લો, તો કે કોમ્પ્યુટરમાં બહારથી જોડી શકાય તેવી એક્સટર્નલ હાર્ડ ડિસ્ક પણ બજારમાં ઉપલબ્ધ છે। જુઓ, સીપીયુની અંદર કદાચ તમારે ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક ફિટ ન કરવી હોય તો તમે સીધી કોમ્પ્યુટરમાં બહારથી જોડી શકાય તેવી એક્સટર્નલ હાર્ડ ડિસ્કનો પણ ઉપયોગ કરી શકો છો। તો અહીંયા તમને બીજા નંબરનું જે હાર્ડ ડિસ્કનું ચિત્ર આપ્યું છે એ એક્સટર્નલ હાર્ડ ડિસ્કનું ચિત્ર છે, જુઓ, એ તમે બહારથી જોડી શકો છો અને એમાં પણ માહિતીનો સંગ્રહ કરી શકો છો। તો અહીંયા પ્રશ્ન શું થયો કે હાર્ડ ડિસ્ક કેટલા પ્રકારની જોવા મળે છે, તો કે બે પ્રકારની, ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક અને એક્સટર્નલ હાર્ડ ડિસ્ક। ઇન્ટરનલ હાર્ડ ડિસ્કને સીપીયુની અંદર ફિટ કરવામાં આવે છે અને એક્સટર્નલ હાર્ડ ડિસ્કને બહાર કોમ્પ્યુટરમાં બહારથી જોડવામાં આવે છે, બરાબર। હવે નીચેનો પોઈન્ટ છે સીડી અને ડીવીડી, જુઓ, તમને સીડી દેખાય છે અને ડીવીડી દેખાય છે ચિત્રમાં। તો પહેલો પોઈન્ટ છે કે સીડીનું પૂરું નામ કોમ્પેક્ટ ડિસ્ક છે,
तो अहीं तमने प्रश्न पूछे कि त सीडीनु पूरू नाम शू छे, तो के कॉम्पेक्ट डिस्क, बराबर छे। अने बीजो पॉइंट छे कि डीवीडीनु पूरू नाम डिजिटल वर्सेटाइल डिस्क छे, तो अहीं डीवीडीनु पूरू नाम शू थयुं, तो के डिजिटल वर्सेटाइल डिस्क। आ बे प्रश्न थया, बराबर। सीडीनु पूरू नाम कॉम्पेक्ट डिस्क अने डीवीडीनु पूरू नाम डिजिटल वर्सेटाइल डिस्क। पछीनो पॉइंट छे त्रीजो, ते गोळाकार होय छे। तो अहींया तमे जो चित्रमां बन्ने सीडी अने डीवीडी बन्नेनुं चित्र गोळाकार जोवा मळे छे, बराबर। सीडी अने डीवीडी बन्ने गोळाकार होय छे, एटले के वर्तुळाकार होय छे। पछीनो पॉइंट शुं छे कि तेमां माहितीनो संग्रह करी शकाय छे। सीडीमां पण तमे माहितीनो संग्रह करी शको छो अने डीवीडीमां पण माहितीनो संग्रह करी शको छो। पण बाळ मित्रो अहींया फेर शुं छे सीडीमां डीवीडीमां, तो के सीडीमां आपणे माहितीनो संग्रह थोड़ो ओछो करी शकीए छीए अने डीवीडीमां माहितीनो संग्रह सीडी करता ज्याजो करी शकीए छीए, बराबर छे। पछीनो पॉइंट छे तेमां ऑडियो वीडियो फोटोग्राफ्स प्रकारनी माहितीनो संग्रह करी शकाय छे, बराबर। सीडी अने डीवीडी में तमे ऑडियो एटले के रेकॉर्डिंग बोलीने रेकॉर्ड करू, पछी वीडियो एटले के तमे गमे ते प्रकारना वीडियो तेमां संग्रह करी शको छो, पछी गमे ते प्रकारना फोटोग्राफ्स तमे एमां संग्रह करी शको छो, अने बीजी अन्य कोईपण माहिती तमे सीडी अने डीवीडी में संग्रह करी शको छो। पछीनो पॉइंट छे तेने सीपीयू में आवेला सीडी ड्राइव के डीवीडी ड्राइव में मुकवामां आवे छे। तो अहीं सीडी अने डीवीडी ने क्या मुकवामां आवे छे, तो के सीपीयू में जे सीडी ड्राइव अने डीवीडी ड्राइव होय छे एमां मुकवामां आवे छे, बराबर छे। अहीं प्रश्न पूछाय के सीडी ने क्या मुकवामां आवे छे, तो के सीपीयू नी अंदर सीडी ड्राइव में मुकवामां आवे छे। अने डीवीडी ने क्या फिट करवामां आवे छे, तो के डीवीडी ने डीवीडी ड्राइव में फिट करवामां आवे छे। पछीनो पॉइंट छे सीडी करता डीवीडी में वधु माहितीनो संग्रह थाय छे, हूँ हमणां बोली एम, बराबर छे। तमे सीडी में माहितीनो संग्रह ओछो करी शको छो अने डीवीडी में एनाथी जाजो माहितीनो संग्रह थाय छे। तो आ हती सीडी अने डीवीडी विषे समजूती। हवे पाछळना पेज उपर तमने पेन ड्राइवनुं चित्र आप्युं छे, जुओ। तो एमा पेलो पॉइंट छे के विविध प्रकारनी माहितीनो संग्रह करवा माटे पेन ड्राइवनो उपयोग थाय छे। तमे पेन ड्राइवनो उपयोग शुं करी शको छो, तो के एमा विविध प्रकारनी माहितीनो संग्रह करी शको छो, बराबर छे। तो अहींया आपणे आगळ जे जोयुं કે ભાઈ હાર્ડ ડિસ્ક અને સીડી ડીવીડી એમાં પણ તમે સંગ્રહ કરી શકો છો અને પેન ડ્રાઈવમાં પણ તમે વધુ પ્રમાણમાં સંગ્રહ કરી શકો છો। તો બીજો પોઈન્ટ છે તેનો આકાર નાનકડી પેન જેવો છે। તો તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો તેનો આકાર ખૂબ નાનો છે, પેન જેવો, જુઓ। અને ત્રીજો પોઈન્ટ છે હાલ તે માહિતીનો સંગ્રહ કરવા માટેનું સૌથી વધુ પ્રચલિત સાધન છે। અહીંયા તમે ગમે તેની પાસે જોશો તો અત્યારે જે પણ કંઈ માહિતી સ્ટોર કરે છે લોકો, એ સૌથી વધુ પ્રમાણમાં કયા સાધનમાં કરે છે, તો કે પેન ડ્રાઈવ સાધનમાં કરે છે। પેન ડ્રાઈવ સાધનમાં તમે માહિતીનો સંગ્રહ કરી શકો છો અને હાલમાં અત્યારે લોકો પેન ડ્રાઈવનો ઉપયોગ ખૂબ ઝાઝા પ્રમાણમાં કરે છે। પછીનો પોઈન્ટ છે તેનો સીપીયુમાં આવેલા પોર્ટ કે ખાનામાં ભરાવીને ઉપયોગ કરવામાં આવે છે। તો આ પેન ડ્રાઈવ છે એને શેમાં ફિટ કરવામાં આવે છે, તો કે સીપીયુમાં જે પોર્ટ આવેલું હોય છે અથવા તો ખાનામાં આ પેન ડ્રાઈવને ફિટ કરી દેવામાં આવે છે, એટલે એની અંદર જે પણ કાંઈ જેટલી માહિતી હોય છે એ બધી આપણને ક્યાં દેખાશે, તો કે મોનિટરમાં દેખાશે, બરાબર છે। પછીનો છેલ્લો પોઈન્ટ છે કે તે વિવિધ આકાર અને સાઇઝમાં ઉપલબ્ધ છે। તો અહીં તમારે ગમે તેટલા જીબીની નાની કે મોટી કે સાઇઝમાં નાની કે સાઇઝમાં મોટી ગમે તેવી પેન ડ્રાઈવ જોતી હોય તો એ તમને બજારમાં ઉપલબ્ધ થઈ શકે છે, ગમે તેવા આકારની કે ગમે તેવા સાઇઝમાં, બરાબર છે। તો બાળ મિત્રો અહીં આપણે હાર્ડ ડિસ્ક સીડી ડીવીડી અને પેન ડ્રાઈવ વિશે માહિતી મેળવી। હવે આપણે એકવાર સમજૂતી લઈ લઈએ, તો કે
હાર્ડ ડિસ્કનો ઉપયોગ શું છે? તો કે હાર્ડ ડિસ્કનો ઉપયોગ માહિતી સંગ્રહ કરવા માટે થાય છે અને તેને કોમ્પ્યુટરની મોટી નોટબુક કહે છે. તો અહીંયા આપણે હાર્ડ ડિસ્ક બે જોઈએ, એક ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક અને એક એક્સટર્નલ હાર્ડ ડિસ્ક. તો કે ઇન્ટરનલ હાર્ડ ડિસ્ક છે એને સીપીયુની અંદર ફિટ કરવામાં આવે છે અને જે એક્સટર્નલ હાર્ડ ડિસ્ક છે એને કોમ્પ્યુટરથી બહાર જોડવામાં આવે છે. તો આ હતી હાર્ડ ડિસ્ક વિશે વાત. હવે પછી આપણે શેની વાત કરી હતી? તો કે સીડી અને ડીવીડીની. તો સીડીનું પૂરું નામ આપણે જોયું કોમ્પેક્ટ ડિસ્ક, પછી ડીવીડીનું પૂરું નામ જોયું આપણે ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક. અને સીડીમાં અને ડીવીડીમાં તમે માહિતીનો સંગ્રહ કરી શકો છો, ફોટોગ્રાફ્સ પણ, વિડીયો, ઓડિયો ગમે તે પણ તમે સંગ્રહ કરી શકો છો. ટૂંકમાં સીડીમાં માહિતીનો સંગ્રહ ઓછો કરી શકાય છે અને ડીવીડીમાં માહિતીનો સંગ્રહ ઝાઝો કરી શકાય છે. પછી આપણે પેનડ્રાઈવ વિશે જોયું. તો કે પેનડ્રાઈવમાં પણ માહિતીનો સંગ્રહ કરી શકાય છે. પેનડ્રાઈવ આપણે જોઈએ તો કે પેન આકારની હોય છે અને આજના જમાનામાં પેનડ્રાઈવ છે સૌથી વધુ ઉપયોગમાં આવતું પ્રચલિત સાધન છે. અત્યારે તમે જેના પાસે જોશો એના પાસે પેનડ્રાઈવ તમને જોવા મળશે. અત્યારે સીડી કે ડીવીડીનો ખૂબ ઓછો ઉપયોગ થાય છે, બરોબર છે બાળમિત્રો? તો અહીંયા તમને પ્રશ્ન પૂછે કે ભાઈ માહિતીનો સંગ્રહ કરવા માટે સૌથી વધુ પ્રચલિત સાધન કયું છે? તો તમારે શું કહેવાનું? પેનડ્રાઈવ, બરોબર છે? તો અહીં આપણે પાઠની સમજૂતી મેળવ્યા બાદ હવે એના સ્વાધ્યાયની પૂર્તિ આપણે આગળના લેક્ચરમાં કરીશું. અત્યારે ફક્ત આપણે કેટલું સમજ્યા? હાર્ડ ડિસ્ક, સીડી ડીવીડી અને પેન ડ્રાઈવ, આટલે ત્રણ ભાગો તમારે યાદ રાખવાના છે. હવે આગળના લેક્ચરમાં આપણે એના સ્વાધ્યાયની પૂર્તિ કરીશું. ત્યાં સુધી તમે આગળનું બધું જ વાંચન કરી લેજો એકવાર અને સમજી લેજો, બરોબર છે? અને ઘરે રહો અને